એટલે જ કહું, નસીબદાર હોય ને એને ભગવાનની પૂજા કરવા મળે. લાલ દરવાજામાં સબ્જી મંડી બાજુ ગોળ લીમડા, એની અંદર આ મંદિર છે બહુચરમાનું. બહુ જૂનું મંદિર છે, રિનોવેશન કરીને કલર કરી સરસ બનાવ્યું છે. જો કેટલું ફાઇન છે. નવદુર્ગા માતાજી, જય મારી મા, જય મારી બહુચરમાં. આ મંદિરની સામે સરસ વડ છે. એકદમ પીસ ઓફ માઇન્ડ. આ સબ્જી મંડીવાળા લોકોનું બધું સબ્જી, બધું ફ્રૂટ બૂટ મૂકવાનું કેરેટ મૂક્યા છે. આ લોકોનું અંદર કેટલું સરસ છે. સામે વડ છે, બહુ જૂનો જાણીતો વડ. ચારે બાજુ બેસવાનું સરસ મંદિર છે. જો એકદમ મસ્ત રમકડા જેવું મંદિર છે. એમાં મારી મમ્મી શાંતિથી બેઠી છે. જય મારી માં. આ 12 સબ્જી મંડી.